મિત્રો, ગેરંટી આપું છું, નીચેના વાક્યો તમે રોજબરોજના જીવનમાં વાપરતા જશો. કે હું એની જોડે જાઉં તો તને કોઈ વાંધો નથી ને? હું બારી બંધ કરું તો તને કોઈ વાંધો નથી ને? હું ચેનલ બદલું તો કોઈ વાંધો નથી ને? હું અહીંયા રહું તો કોઈ વાંધો નથી ને? તો મિત્રો, આ જે વાક્યો છે આનું ઇંગ્લિશમાં ભાષાંતર તમારે શીખવું હોય તો આ વિડીયો પૂરો જોવાનો છે. મને કોઈ વાંધો નથી, તમને કોઈ વાંધો નથી, આવું બોલવા માટે ઇંગ્લિશમાં જે માળખું વપરાય છે એ છે વુડ યુ માઇન્ડ ઇફ. બોલો, વુડ યુ માઇન્ડ ઇફ. ઉચ્ચાર નીચે આપેલું છે. વુડ યુ માઇન્ડ ઇફ. જો તમને કોઈ વાંધો ના હોય તો. વાક્ય જોવા એટલે ક્લિયર થઈ જશે. પહેલું વાક્ય છે કે હું બારી બંધ કરું તો તમને કોઈ વાંધો નથી ને? તમને કોઈ વાંધો છે, તમારે એવું પૂછવું છે. તો સૌથી પહેલાં તમારે મૂકવાનું છે વુડ યુ માઇન્ડ ઇફ. આ તો મૂકી જ દેવાનું છે. વુડ યુ માઇન્ડ ઇફ. હવે હું બારી બંધ કરું, આઈ મૂકવાનું છે. કરતા કુછ આઈ. હું બારી બંધ કરું, આઈ. બંધ કરવું એટલે ક્લોઝ. આઈ ક્લોઝ ધ વિન્ડો. આઈ ક્લોઝ ધ વિન્ડો. તો વાક્ય છે વુડ યુ માઇન્ડ ઇફ આઈ ક્લોઝ ધ વિન્ડો. જો બારી બંધ કરું તો તમને કોઈ વાંધો ખરો? કોઈ વાંધો નથી ને? એવા અર્થમાં આપણે પૂછ્યું. ચલો બીજું વાક્ય સમજીએ. હું ચેનલ બદલું તો કોઈ વાંધો નથી ને? હવે હું ચેનલ બદલું, આના માટે જ તમારે મૂકવાનું છે વુડ યુ માઇન્ડ ઇફ. તો પહેલાં મૂકી જ દેવાનું છે વુડ યુ માઇન્ડ ઇફ. વુડ યુ માઇન્ડ ઇફ. હવે હું ચેનલ બદલું, કરતા આઈ છે, બદલવું એટલે ચેન્જ. શું બદલવાનું છે? ધ ચેનલ. વુડ યુ માઇન્ડ ઇફ આઈ ચેન્જ ધ ચેનલ. બોલો, વુડ યુ માઇન્ડ ઇફ આઈ ચેન્જ ધ ચેનલ. આ રીતે બોલાશે. નેક્સ્ટ વાક્ય સમજીએ. હું એની સાથે જાઉં તો તમને કોઈ વાંધો ખરો? હું એની જોડે પિક્ચર જોવા જાઉં છું, તમને કોઈ પ્રોબ્લેમ નથી ને? વુડ યુ માઇન્ડ ઇફ. વુડ યુ માઇન્ડ ઇફ આઈ જવું એટલે ગો, એની સાથે એટલે વિથ હિમ. વુડ યુ માઇન્ડ ઇફ આઈ ગો વિથ હિમ. બોલો, વુડ યુ માઇન્ડ ઇફ આઈ ગો વિથ હિમ. હું એની જોડે જઉં તો તમને કોઈ વાંધો ખરો? નેક્સ્ટ વાક્ય છે હું સવાલ કરું તો તમને કોઈ વાંધો નથી ને? એક લેક્ચર ચાલે છે ને તમે કહો મેડમ સવાલ કરું તો કોઈ પ્રોબ્લેમ નથી ને? વુડ યુ માઇન્ડ ઇફ, વુડ યુ માઇન્ડ ઇફ આઈ આસ્ક અ ક્વેશ્ચન. વુડ યુ માઇન્ડ ઇફ આઈ આસ્ક અ ક્વેશ્ચન. આ રીતે બોલવાનું છે. વુડ યુ માઇન્ડ ઇફ આઈ આસ્ક અ ક્વેશ્ચન. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય સમજીએ. હું અહીંયા થોડો સમય વધુ રહું તો તમને કોઈ વાંધો નથી ને? તમે કોઈના ઘરે 2 દિવસ રહ્યા છો અને હજુ 1 દિવસ રહેવું પડે એવું છે. હું અહીંયા થોડો સમય વધારે રહું તો કોઈ વાંધો નથી ને? વુડ યુ માઇન્ડ ઇફ આઈ રહેવું, કોઈ પણ જગ્યાએ રહેવું, થોડા સમય માટે રોકાણ કરવું, એના માટે વપરાય છે સ્ટે. સ્ટે અહીંયા એટલે હિયર. વુડ યુ માઇન્ડ ઇફ આઈ સ્ટે હિયર. થોડું એટલે લિટલ લોંગર. લિટલ લોંગર, હજુ થોડું વધારે. હજુ જે છે એના કરતાં વધારે. વુડ યુ માઇન્ડ ઇફ આઈ સ્ટે હિયર લિટલ લોંગર. બોલો, વુડ યુ માઇન્ડ ઇફ આઈ સ્ટે હિયર લિટલ લોંગર. સો વેરી ગુડ. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે. કમેન્ટમાં જરૂરથી અમને જણાવશો.